હું સતીશ રાઠોડ સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 5 ની અંદર આસપાસ વિષયની અંદર હવે આપણે ચર્ચા કરીએ છીએ પ્રકરણ 5 બીજ. તો બીજ વિશે આપણે વાત કરવાના છીએ આ પ્રકરણની અંદર. પરંતુ એ પ્રકરણ વિશે વાત શરૂ કરતા પહેલા, એટલે કે બીજ વિશે વાત શરૂ કરતા પહેલા, અહીંયા ગોપાલ દ્વારા આપણે બીજ વિશેની અમુક સમજૂતી આપવામાં આવી છે. તો ગોપાલ જે છે એ વેકેશનની રાહ જોતો હતો. વેકેશનની રાહ એટલા માટે જોતો હતો કેમ કે ગોપાલના ઘરે એમના માસીનો જે પરિવાર છે, એટલે કે એમના મમ્મીના બહેન, તો એમના માસીનો પરિવાર ગોપાલને ઘરે વેકેશન ગાળવા માટે આવવાનો હતો. અમને એમના માસી જે છે એ જયારે ઘરે આવે ત્યારે અલગ અલગ વાનગીઓ ગોપાલના ઘરે બનાવે, એટલે ગોપાલ એ આવી વાનગીઓ ખાવાની એને ખુશી હતી. એટલા માટે એ વેકેશનની રાહ જોતો હતો કે વેકેશન પડે, એમના માસી આવે અને આવી અલગ અલગ વાનગીઓ બને, એટલા માટે ગોપાલ જે છે એમની રાહ જોતો હતો. આ સમય દરમિયાન એમના મમ્મી એમને કીધું કે ભાઈ આજે હું તારા ફઈના ઘરે જવાનું છે. ફઈ એટલે કે એમના પપ્પાના બહેન, તો એમના પપ્પાના બહેન એટલે ગોપાલના ફઈ થાય. તો એ ના મમ્મી, ગોપાલના મમ્મી ગોપાલના ફઈને ત્યાં જવાના હતા. અને એટલા માટે શું કીધું હતું, તો કે ગોપાલની માતા છે એમને કહેતી ગઈ કે ભાઈ તું ચલા ચણા પલાળી દેજે, હું જયારે સવારે આવીશ તો ત્યારે આપણે ચણાનું શાક બનાવીશું. તો ગોપાલે જે છે એ બે વાટકીમાં, કેમ કે એને એવું લાગ્યું કે આ તો ચણા તો થોડા છે, એટલા ચણા પલાળીશ તો કાલે શાક કેમ થશે, એટલે એમના મમ્મીએ જે એક વાટકી દીધી હતી એટલા જ એને બીજી વાટકીમાં પણ ચણા પલાળ્યા અને એ મૂકી દીધા અને સાંજ થઈ, એટલે કે હવે એમના મમ્મી એમના ફઈને ઘરે ગયા. સવારે પાછા આવ્યા, તો સવારે પાછા આવ્યા તો ત્યારે ગોપાલ પણ જાગી ગયો હતો અને ગોપાલે જે ચણા પલાળ્યા હતા તો એ પલાળેલા ચણા એમને જોયા. તો કે જે વાટકીની અંદર ચણા પલાળેલા હતા તો એ વાટકીની અંદર આખા વાટકી ચણાથી ભરાઈ ગઈ હતી અને એની સાથે સાથે અમુક ચણાના દાણા વાટકીની બહાર પણ નીકળી ગયા હતા, એટલે કે આજુબાજુમાં પડ્યા હતા. શું થયું હતું, તો કે ચણા જે છે એ ચણા ફૂલાઈ ગયા હતા, જેના કારણે જે ઓછા ચણા નાખ્યા હતા એ બધા ચણા ફૂલાય અને આજુબાજુ પણ વેરાઈ ગયા હતા અને વાટકીઓ આખી ભરાઈ ગઈ હતી. તો આ જોઈ ગોપાલને પણ નવાઈ લાગી કે ભાઈ સાંજે જયારે ચણા પલાળ્યા હતા ત્યારે તો થોડા લાગતા હતા અને અત્યારે તો ઝાઝા બધા ચણા થઈ ગયા, તો આટલા બધા ચણા જે છે એ કેમ થયા. અને એમના મમ્મીએ પણ જોયું, એટલે ગોપાલને કીધું કે કાંઈ વાંધો નહીં ગોપાલ, જે ચણા જે છે એ આટલા થઈ ગયા તો કાંઈ વાંધો નહીં, આપણે અડધા ચણાનું શાક બનાવીશું અને અડધા ચણા જે છે એ ફળગાવવા માટે મૂકી દઈશું, કેમ કે તારા કાકીને થયા. એમના કાકી એટલે કે એમના પપ્પા છે એમના નાના ભાઈના પત્ની ગોપાલને કાકી થાય, તો કે તારા કાકીને ત્યાં જે છે એ ફણગાવેલા ચણા મોકલાવી દઈશું. તો એમને અડધા ચણા પોતાને ત્યાં શાક બનાવવા માટે રાખ્યા અને અડધા ચણા આવી રીતે એમને પાછા ભરી અને એમને લટકાવી દીધા, કાપડમાં ભરી અને એમને લટકાવી દીધા અને કાપડ પર પાણી થોડુંક છાંટ્યું અને આના કારણે શું થયું કે ચણા હવે પાછા સવાર સુધી ફણગાય, એટલે શું થાય, તો કે ચણાની અંદર થોડા થોડા કોટા ફૂટી જાય એટલે ચણા ઉગવા લાગે. તો આ વસ્તુ થઈ, પરંતુ શું થયું, તો કે એમને હવે એના સાથે કીધું કે ભાઈ તારા કાકીને ડોક્ટરે આવા ફણગાવેલા ચણા ખાવાનું કીધું છે, કેમ કે એમને તબિયત બરોબર સારી નથી, તો ફણગાવેલા ચણા ખાય તો એમને ફાયદો થશે, કેમ કે ચણાની અંદર એટલે કે કઠોળની અંદર પ્રોટીન હોય, તો એ પ્રોટીનની ઉણપ જ્યારે થાય તો ત્યારે ડોક્ટર જે છે એ આવા કઠોળ ખાવાની સલાહ આપતા હોય અને એ પણ ફણગાવેલા, એમને તમારે વઘારવાના કે બાફવાના નથી, પણ એને પાણીની અંદર પલાળી રાખવાના અને એને 12 કલાક સુધી પાણીની અંદર પલાળી રાખવો, એટલે આ ચણા જે છે એ ફણગાવેલા ચણા થઈ જાય. તો એમના કાકીને આવા ફણગાવેલા ચણા ખાવાનું કીધું હતું ડોક્ટરે, એટલે કે પ્રોટીનની ઉણપ હતી તો પ્રોટીન માટે આ ચણા ખાવાના કીધા હતા, તો એટલા માટે હવે અડધા ચણા ફણગાવવા માટે મૂકી દીધા અને અડધા ચણાનું શાક બનાવી નાખ્યું. તો આ રીતે ગોપાલે આ જોયું, પણ ગોપાલને નવાઈ એ લાગી કે આ ચણા જે છે એ આટલા બધા ફૂલી અને આટલા બધા વધુ કેમ થઈ ગયા એ ગોપાલ વિચારતો રહ્યો. ગોપાલને એમ થયું કે ચણા ભીના કપડામાં કેમ બંધ્યા હશે, બીજના અંકુર કેવી રીતે ફૂટ્યા હશે, આ અવલોકન જોયું તો એ ફણગાવેલા ચણા હતા એમના અંકુર ફૂટી ગયા હતા, તો આ કેવી રીતે થયું એને બધું જોયું. તો આ વિશે કારણ આપી દઉં, તો કે એમની અંદર જે ગરમીનું પ્રમાણ વધ્યું, તો ગરમીના પ્રમાણ વધવાને કારણે અને એની સાથે સાથે છોડની અંદર પાણી જે છે એ જવાને કારણે એ ચણા જે છે એ ચણા ફૂલાઈ જાય છે અને પાણી મળવાને કારણે હવે આ ચણામાંથી અંકુર ફૂટવા
લાગે છે. તો આ જે પદ્ધતિ છે એમને કહેવાય ફણગાવ્યા. એવી જ રીતે તમે તમારી ઘરે પણ પ્રયોગ કરી શકો છો કે કોઈ પણ વાટકાની અંદર કે પ્યાલાની અંદર તમે આ ચણાના બીજ નાખી શકો છો અને પછી એમને છે એ ઉપરથી એક પાત્ર દ્વારા ઢાંકી અને રાખી શકો. તો આ થવાને કારણે પણ ચણા જે છે બફાઈ જશે અને ચણાનો જે કદ છે એ કદ મોટું થઈ જશે. આ કારણ શું? તો કે પાણીની અંદર તાપમાન વધવાને કારણે ચણા જે છે એ કદ વધે છે. તો આપને આમ ફણગાવેલા ચણા દ્વારા આ જાણવા મળે છે. એની સાથે સાથે હવે વિદ્યાર્થી મિત્રો, તમારે એક પ્રોજેક્ટ સ્વરૂપે તમારે ઘરે એક પ્રવૃત્તિ કરવાની રહેશે, જેમની અંદર તમારે માટીનું એક નાનું કુંડું લેવાનું છે અને એવી જ રીતે એક પ્લાસ્ટિકનો કે જેનું મોઢું પોળું હોય તો એવો પ્લાસ્ટિકનો ડબ્બો, પ્લાસ્ટિકનો ગ્લાસ પણ તમે લઈ શકો છો. તો એ પ્લાસ્ટિકના ગ્લાસની અંદર માટી ભરવાની છે અને બંનેને યાદ રાખજો કે માટીના કુંડા નીચે અને પ્લાસ્ટિકના ગ્લાસ નીચે કાળું પાડી દેજો. કે જેના કારણે શું થાય? તો કે તમારે જ્યારે એમને પાણી પાવાનું હોય તો વધુ પ્રમાણનું જો પાણી એમાં પડી જાય તો એ કાણા વાટે બહાર નીકળી જાય. તો આવું તમારે કરવાનું રહેશે. પછી બીજી વસ્તુ શું? તો કે એક જ જાતના ચાર પાંચ બીજ વાવવાના છે. કે આ ની અંદર માટી ભરવાની છે, માટી સાથે એક જ જાતના ચાર પાંચ બીજ વાવવાના છે. કે દાખલા તરીકે બીજ કેવા લઈ શકો છો? તો કે ઘઉંના બીજ લઈ શકો છો, તલ, મગફળી અને મેથી. તમારા ઘરની અંદર આવા બીજ હોય તો તમારા ઘરની અંદર રહેલા બીજમાંથી કોઈ પણ બીજ લઈ શકો છો, પણ એ બીજ એક જ જાતના હોવા જોઈએ. કે દાખલા તરીકે તમે મગફળીના બીજ લો છો તો મગફળીના ચાર થી પાંચ જ બીજ લેવાના છે. બીજા પાત્રની અંદર કે હવે તમે જો માટીના બે કુંડા હોય બે લેવાના છે, ગ્લાસ લ્યો તો ગ્લાસ પણ બે લેવાના છે. એની સાથે બીજા પાત્રની અંદર શું કરવાનું છે કે તમે પેલા મગફળીના બીજ લીધા હતા તો બીજા પાત્રની અંદર ઘઉંના બીજ લ્યો. તો બંને પાત્રની અંદર આવા ઘઉંના બીજ નાખો, એ પણ ચાર પાંચ, અને પછી એમને સરખી રીતે માટીથી દબાવી દો. એટલા પણ જોરથી દબાવો નહીં કે એ ના થાય, હળવે હાથે એને માટીની અંદર દબાવી દો. અને પછી જરૂરિયાત મુજબનું યોગ્ય સમયે પાણી પાયા રાખો. કે એની અંદર તમારે જરૂરિયાત મુજબનું યોગ્ય સમયે, એટલે કે દરરોજ એક વખત તમારે એની જરૂરિયાત મુજબનું પાણી પાવાનું છે. પ્લસ આપણે જો એમાં કુંડામાં નીચે કાણું કરવાનું, એટલે શું થાય કે જો પાણી વધી જશે તો ઓટોમેટિક બહાર નીકળી જશે. જો કાણું નહીં પાડો તો પાણી વધી જશે, અને જો પાણી વધી જશે તો તમારા બીજ છે એ બીજ ઉગી શકશે નહીં. તો આ પ્રવૃત્તિ જે છે એ કરવાની રહેશે. અને એની સાથે સાથે આ પ્રવૃત્તિ થયા ગયા બાદ તમારે જે અવલોકન કરવાનું છે, એ અવલોકન કેવી રીતે કરવાનું છે? તો કે તમારા બુકના પેજની અંદર તમારે લખવાનું રહેશે બીજનું નામ, કે તમે બંને કુંડાની અંદર કે પેલા કુંડાની અંદર આ બીજ, બીજા કુંડાની અંદર આ બીજ તમારે લખવાનું રહેશે. પછી બીજું, વાવ્યાની તારીખ, કે બંને બીજ છે એ કઈ તારીખે તમે વાવો છો તો એ વાવ્યાની તારીખ તમારે લખવાની છે. ત્રીજી વસ્તુ, તો કે કેટલી તારીખે કે ક્યાં દિવસે છોડ બહાર દેખાય. કે આ બંને બીજ વાવેલા છે તો એ બંને બીજમાં કે પેલા તમને મગફળીનો છોડ દેખાય છે કે પેલા ઘઉંનો છોડ દેખાય છે, તો એ છોડ કઈ તારીખે કે કેટલામાં દિવસે દેખાય છે એની નોંધ કરવાની છે. અને એની સાથે સાથે કે જ્યારે તમને દેખાય છે તો પ્રથમ દિવસે કેટલા પાંદડા આવ્યા, પછી ચાર દિવસ પછી અવલોકન કરવાનું છે કે ચાર દિવસ પછી કેટલા પાંદડા આવે છે. આ બધું અવલોકન કરી અને તમારે તમારા બુકના પેજની અંદર લખવાનું છે. સાથે સાથે આ માટીના કુંડાની અંદરની છોડની પણ સારી રીતે માવજત કરવાની રહેશે. તો આ પ્રમાણે માવજત તમે કરશો તો તમને ખ્યાલ આવશે કે બીજને ઉગવા માટે કેટલો સમય જોઈએ છે, બીજને કઈ કઈ વસ્તુની જરૂરિયાત હોય છે. અને જો તમારા બીજ નથી ઉગતા તો એના પણ ઘણા બધા કારણો હોય છે, એના વિશે પણ આપણે જાણીશું. તો આ પ્રવૃત્તિ, આ પ્રોજેક્ટ તમારે કરવાનો રહેશે. અને તેની સાથે સાથે જોતું પણ રહેવાનું રહેશે કે એ તમે બીજ વાવેલું છે તો એ છોડની કે એ પછી જે તમને દેખાયો છે રોપાની ઊંચાઈ વધતી રહે છે કે એવડો નેવડો લાગે છે, તો એ પણ બે ત્રણ દિવસના ગાળે એમની ઊંચાઈમાં વધારો થાય છે કે નથી થતો, એ પણ તમારે નોંધવાનું રહેશે. તો આ બધી વસ્તુ એ બીજના જે આ બંને જે કુંડા કે પછી બે પ્લાસ્ટિકના ગ્લાસ છે તો એમની અંદર તમારે તમારી બુકની અંદર એમને અવલોકન કરી અને અવલોકનની સાથે સાથે આવી નોંધણી કરવાની રહેશે.
સુકાઈ જશે કે કોઈ છોડ પીળો પડી જશે તો ડરવાની જરૂર નથી, કેમ કે અમુક પ્રકારે પાણીની કે તમે જે જગ્યાએ મૂકેલો હશે તો સૂર્યપ્રકાશ નહીં મળ્યો હોય તો આવી તકલીફ થાય, તો એમને યોગ્ય સૂર્યપ્રકાશની અંદર અને છાંયડો આવે એ રીતે પણ એમને મૂકવાનો રહેશે કે જેના કારણે આવી તકલીફ થાય નહીં. અને જો છોડ સુકાઈ જાય છે કે પીળો પડી જાય છે તો પણ એમની નોંધ કરજો. અને એની સાથે સાથે છોડના થડમાં પણ ફેરફાર થશે કે જે છોડનું થડ હોય તો એ થડમાં પણ કેવા પ્રકારના ફેરફાર થાય છે એ પણ નોંધજો. એના વિશે તમને જણાવી દઉં કે જે કઈ પણ છોડ છે તો એ છોડનું થડ પેલા લીલા રંગનું તમને દેખાશે અને અમુક સમય બાદ એટલે કે 4-5 દિવસ પછી એ છોડનું થડ કથાઈ રંગનું થાય છે કે નથી થતું, એ લીલા ને લીલા જ રંગનું રહે છે કે નહીં એ પણ થડની અંદર ફેરફાર જોજો. સાથે સાથે એ થડ પેલા પાતળું હતું પછી એ થડ જાડું થઈ જાય છે તો એ પણ બાબતનું અવલોકન કરજો. અને સાથે સાથે એ પણ વિચાર કરજો કે આવડા અમથા નાના બીજમાંથી એ મોટો છોડ કેવી રીતે થાય છે, અથવા તો એ નાના અમથા બીજમાંથી આવું મોટું બધું વટવૃક્ષ કેવી રીતે બની જાય છે એ પણ આમની અંદરથી તમને જાણવા મળશે. તો આ બધી વાતો પ્રોજેક્ટ દ્વારા તમને જાણવા મળશે. અને જો ન પણ તમને સમજાય તો તમે તમારા માતા પિતાને આ વિશે પ્રશ્ન પણ પૂછી શકો છો. અને સાથે સાથે હવે આપણે આમની અંદર જોઈએ તો છેલ્લા ટોપિક વિશે ચર્ચા કરીએ તો કે શિકારી છોડ. અમુક પ્રકારના છોડ એવા પણ હોય છે કે જે તેમની આસપાસ ઉડતા જીવજંતુ કે એ છોડ પર બેસનાર જીવજંતુને એ ખાઈ પણ જતા હોય, તો આવા પણ અમુક પ્રકારના શિકારી છોડ જોવા મળતા હોય છે જે આપણી આસપાસ ન હોય. આ છોડ જે છે એ ખાસ કરીને જંગલ જેવો વિસ્તાર હોય કે જ્યાં વૃક્ષોનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોય તો એવા વિસ્તારની અંદર જ આવા છોડ ઉગતા હોય છે, બધે જ આવા છોડ જોવા મળતા નથી. તો ઘણા આ છોડ પોતાની આસપાસ ઉગતા ઉડતા જીવજંતુઓને અને ઘણા બધા છોડ તો એવા પણ છે કે મોટા પ્રકારના પતંગિયા હોય કે મધમાખી હોય કે માખી હોય તો આવા પણ જીવજંતુનો એ શિકાર કરી લે છે. અને એ શિકાર કેવી રીતે કરે છે એના વિશે ચર્ચા કરીએ તો કે સૌપ્રથમ આવા છોડ જે છે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને આપણા ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર મેઘાલયના જે જંગલો છે તો મેઘાલયના જંગલોની અંદર આવા છોડ જોવા મળે છે. અને આવા છોડના જે આકાર કેવા હોય છે અથવા તો એમની અંદર જે પાંદડા કે જે શિકાર કરી લે છે એ ભાગ કેવો હોય છે તો એ શિકાર કરી લે છે એ ભાગ કળસ આકાર જેવો હોય છે, એટલે કે આપણે જોઈએ તો કે આમ ખુલતો હોય એવો તો એ કળસના આકારનો ભાગ હોય છે અને ઉપરનો ભાગ પાંદડાથી ઢકાય હોય કે જેના કારણે શું થાય તો કે પવન આવતા પાંદડું ઉપર ઉડા રાખતું હોય અને જેના કારણે કોઈ જીવ જંતુ એમની અંદર જાય અને પછી શું થાય છે તો કે એ જે કળસ હોય કળસ બંધ થઈ જાય છે અને એના કારણે શું થાય તો કે અંદરથી એમને ગુંગળાઈને કે શ્વાસ જે હવા નથી મળતી અને એના કારણે અંદર ગયેલું જે જીવજંતુ છે એ ગુંગળાઈને મરી જાય છે અને પછી નીચેના ભાગમાંથી કાંટા જેવું જે છે એ જીવજંતુનું બધું જ લોહી ચૂસી લે છે અને આ રીતે આવા શિકારી છોડ છે એ શિકારી છોડ પોતાનું સર્વાઈવલ કે પોતાની જે વિકાસ આ રીતે કરતા હોય છે તો એ કળસ જેવા આકારના અને મોટા પર્ણથી ઢકાયેલા હોય છે, એટલે ઘણા જે છે એ આવી ગફલાઈને કારણે કે ઘણા જીવજંતુઓ પાંદડા ઉપર ચડવા જાય અને એ પાંદડા દ્વારા એની અંદર કળસ જેવાની અંદર પડી જતા હોય, કળસ પછી બંધ થઈ જાય તો મોટા મોટા ભમરાઓ પણ એમની અંદર જે છે એ આવી જતા હોય છે. તો આવા બધા પ્રકારના કળસ જેવો હોય અને એ ફસાઈ ગયા પછી તો બહાર નીકળી શકતા નથી કેમ કે બંધ જ થઈ જાય છે અને બહાર ના નીકળે એટલે એ મરી જાય છે અને પછી એ છોડ એમાંથી પોષણ મેળવી અને એમનો પોતાનો વિકાસ જે છે એ કરતું હોય છે. તો આવા ઘણા બધા શિકારી પ્રકારના પણ છોડ રહેલા હોય છે અને એ નુકસાન પહોંચાડતા હોય છે જીવજંતુઓને. માણસો પણ જો એમની આસપાસથી જાય તો એમને પણ આપણે કહીએ ને કે ભાઈ કાંટો લાગ્યો હોય ઘસાઈ જાય એવું થઈ જાય, તો આવા છોડ આવા કાંટાવાળા પણ છોડ હોઈ શકે છે કે જેના કારણે એ લોહીની એમને જરૂરિયાત હોય, તો આવા શિકારી છોડ પણ જોવા મળતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ ભાગ એક અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આ સેશનના અંતે તમને એક વર્કશીટ આપવામાં આવશે જેમની અંદર વિકલ્પ, ખરા ખોટા, ખાલી જગ્યા કે એક બે વાક્યના પ્રશ્નો કે જોડકા જેવું પૂછવામાં આવશે એમાંથી જે પૂછાયેલું છે એના જવાબ તમારે લખવાના રહેશે. ધન્યવાદ.